હાય ફ્રેન્ડ્સ, આજે આપણે જોવાના છીએ કાચા કેળા અને મગની દાળમાંથી બનતી પૌષ્ટિક વાનગી. ખાલી પૌષ્ટિક છે એવું જ નહીં, ટેસ્ટી પણ એટલી જ છે અને એકદમ નવી વાનગી છે. યુટ્યુબ ઉપર કદાચ તમે પહેલીવાર જોતા હશો અને જો તમે જૈન હોય તો મામૂલી ફેરફાર કરીને રેસીપી બનાવી શકાય છે. ચાલો રેસીપીની શરૂઆત કરીએ. શરૂઆત કરતાં પહેલાં મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. અહીંયા મિક્સિંગ બાઉલમાં હાફ કપ જેટલી મગની ફૂતરાવાળી દાળ લઈશું. દાળને પાણી એડ કરી વોશ કરી લેવાની છે. આ રીતે ઘસી અને એક્સ્ટ્રા પાણી કાઢી નાખીશું. આ પ્રોસીજર 3-1 વખત કરી લેવી. હવે 1 ગ્લાસ જેટલું ગરમ પાણી એડ કરી અને એને ઢાંકણ ઢાંકી 2 કલાક પલળવા માટે રહેવા દઈશું. જો 2 કલાકથી વધારે સમય થાય પલળ્યાને તો વાંધો નહીં. દાળ પલળી ગઈ છે. હવે એમાંથી આ રીતે ઘસી અને છોતરા કાઢી નાખવાના છે. 1 ગ્લાસ જેટલું પાણી એડ કરીશું એટલે છોતરા તરી અને પાણી સાથે આવી જશે. એક તપેલીમાં આ પાણી કાઢી લેવાનું છે. જો છોતરા સાથે સાથે આવતા જાય છે, દાળ ઉપર નીચે રહેશે અને છોતરા નીકળી ગયા છે. આ પ્રોસીજર 2 વખત કરી લેવી એટલે બધા છોતરા પાણી સાથે નીકળી જશે અને થોડા ઘણા રહી જાય તો ચાલે. હવે ગેસ ઓન કરીને 1 તપેલીમાં 1 ગ્લાસ જેટલું પાણી ગરમ કરવા મૂકવાનું અને દાળને આપણે બાફવાની છે. દાળને એડ કર્યા પછી ઢાંકણ નહીં ઢાંકવાનું અને સ્લો ફ્લેમ ઉપર દાળને થવા દઈએ 5 મિનિટ માટે. હવે અહીંયા 2 નંગ જેટલા કાચા કેળા લીધા છે. કેળાને આપણે કૂકરમાં લઈ લેવાના છે, બાફવાના છે. 1 ગ્લાસ જેટલું પાણી એડ કરવાનું, ઢાંકણ ઢાંકી અને ગેસ ઓન કરીને 2 વિસલ પાડી લઈએ સ્લો ફ્લેમ ઉપર. હવે અહીંયા દાળ અધકચરી બફાઈ ગઈ છે અને 5 મિનિટ જેટલો સમય થયો છે. ગેસની ફ્લેમ બંધ કરી લઈએ અને દાળને એક સ્ટેનરમાં લઈ લઈશું. એની નીચે તપેલી રાખવાની એટલે ગરમ પાણી બધું નીચે આવી જાય અને દાળ ઉપર રહે. જો આ રીતની અધકચરી કૂક થઈ છે, વધારે કૂક ના થઈ જાય અને વધારે કાચી પણ ના રહે એ રીતે. અહીંયા ગેસની ફ્લેમ બંધ કરી લઈએ, 2 વિસલ પડી ગઈ છે. હવે દાળને આપણે મિક્સર જારમાં લઈ લઈએ, ઠંડી થઈ ગઈ છે. આમાં પાણી નથી એડ કરવાનું. હવે ઢાંકણ બંધ કરી અને દાળને ક્રશ કરી લેવાની છે. દાળ ક્રશ થઈ ગઈ છે અને આ રીતે જો ડો જેવું તૈયાર થઈ ગયું છે. હવે આપણે એને એક બાઉલમાં કાઢી લઈશું. અહીંયા કેળા પણ કૂક થઈ ગયા છે અને એને કાઢી લઈશું. કેળા ઠંડા થાય એટલે એની છાલ ઉતારી લઈએ. આ રીતે હવે કેળાને તમે છીણી પણ શકો છો અને પોટેટો સ્મેશરથી આ રીતે સ્મેશ પણ કરી શકાય છે. સ્મેશ થઈ ગયા છે. હવે આપણે એની અંદર 1/2 ટેબલસ્પૂન આદુ મરચાંની પેસ્ટ એડ કરવાની. જો તમે જૈન હોય તો આદુને સ્કીપ કરી દેવાનું. અહીંયા દાળ ક્રશ કરી છે એ પણ એડ કરી લઈશું અને બંનેને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. બધું જાથેથી મિક્સ કરી લઈશું. હવે એને સાઈડ કરીએ. અહીંયા 1 બાઉલમાં 1/2 કપ જેટલો ઘઉંનો લોટ લેવાનો છે. અહીંયા રોટલીનો લોટ લીધો છે. એની અંદર 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, 1 ટીસ્પૂન સફેદ તલ, 1 ટીસ્પૂન મીઠું, 1 ટીસ્પૂન મીઠો મસાલો એડ કરવાનો છે. 1/2 ટીસ્પૂન હળદર એડ કરીએ. 1/4 ટીસ્પૂન હિંગ એડ કરીશું અને મિક્સ કરી લઈશું. અને અહીંયા મેથીઓ મસાલો મેં કેવી રીતે બનાવ્યો છે એની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. 2 ટેબલસ્પૂન જેટલું તેલ એડ કરીશું મોણ માટે. બધું જ મિક્સ કરી લઈએ હાથેથી. એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. હવે સાઈડમાં આપણે કેળા અને દાળ મિક્સ કરી છે એ આમાં એડ કરી લેવાનું છે. બધું જ હાથેથી મિક્સ કરતા જઈએ, લોટ બાંધતું જવાનું છે. જો સરસ બાઇન્ડ ના થાય તો તમારે પાણી એડ કરવું હોય તો થોડુંક કરી શકાય છે. એકદમ પાણી નાખ્યા વગર સરસ લોટ બંધાઈ ગયો છે. હવે એના લૂવા પાડી લઈએ.
આ રીતે લુવા કરી લેવાના છે. એને હલકા હાથે વણતા જઈએ. જો આમાં અટામણની પણ જરૂર નથી પડતી. આ રીતે હલકા હાથે વણી લીધું છે અને આ રીતે ભાખરી જેવું વણી લેવાનું છે. હવે ગેસ ઓન કરીને તવો ગરમ કરવા પહેલેથી મૂકી દીધો તો એમાં આ લઈ લઈએ. ચારે બાજુ તેલ મૂકી, તેલ અથવા તમે ઘી મૂકી અને શેકી શકો છો. બીજી સાઈડ પણ સરસ શેકી લેવાનું છે. એકદમ બ્રાઉન એવું શેકાઈ ગયું છે, કાઢી લઈએ. હવે આપણે સર્વ કરી લઈએ. અહીંયા કાચા કેળા અને મગની દાળના થેપલા આપણા તૈયાર છે. એને દહીં અને ચણા મેથીનું અથાણું લીલા મરચાં સાથે મેં સર્વ કર્યા છે. જો રેસીપી ગમી હોય તો વિડીયો